विद्यार्थी मित्रों एकदम ओछा प्रसंगों द्वारा ने ओछा शब्दों द्वारा वार्तानू जबरदस्त जमावट करवी अने वाचकना हृदय सुधी ए वार्ता ने पहुंचती करवी ए धूमकेतु खूब सारी रीते करी सके छे। आपणे आ वार्तानी अंदर पण ए वस्तु जोई शकीए छे मित्रों। शरूआतना गाळामां जुमो भिस्ती અને વેણું નદીએ જાય, પાણી ભરી લાવે, પાણી ભરી લાવી અને ઘરે ઘરે જે બાંધેલા ગ્રાહકો હોય એમને પાણી પહોંચતું કરે। જો કેવી ઉત્તમ બાબત છે કે કોઈ ગ્રાહક બંધ થઈ જાય, મશક મારા ઘેર પાણી આપવા આવશો નહીં એમ કહી દે તો એના ત્યાં પાણી બંધ કરી દેવાનું। પણ નવા કોઈ ગ્રાહકને કહેવાનું નહીં કે તું હવે નવું પાણી બંધાવ। સદાય સંતોષ અને પ્રેમમાં રહેવાનું। મિત્રો એ જમાનામાં એ આંબલી પ્રખ્યાત થઈ ગયેલી, એ આંબલીની નીચે એકમાં વેણું બાંધેલો હોય, એકમાં જુમો હોય અને વચ્ચેનું જે ભાગ એની અંદર ઘાસચારો ભર્યો હોય અને આ રીતે ઘાસ જે છે એ લીલું એને નીરવામાં આવે, પેલો વેણું જે છે એ બપોરના સમયે ખાતો જાય અને જુમો જે છે એ એનો હોકો ગગડાવતો જાય, બંને મિત્રો એકબીજાને પ્રેમથી જોયા કરે, એકબીજાની સામે સતત અને સતત નજર એમની હોય। મિત્રો એવું પણ નથી કે જુમાએ સારા દિવસો નથી જોયા, જુમાએ ખૂબ સારા દિવસો જોયા છે। જ્યારે પૈસાની છોડો ઉડતી હતી ત્યારે અનેક સાજન માજન લઈને મિત્રો લઈને હાથી ઉપર બેસી અને પરણવાએ ગયેલો, આવી ઉત્તમ જાહોજલાલી જે છે એ જાહોજલાલી અને ભોગવેલી, પછી કેટલાક સમયે એ ગરીબ બન્યો, પછી પાછો ચડ્યો, પછી પાછો પડ્યો, એમ કરતાં કરતાં બંને મિત્રો સાથે રહ્યા, બાકીના જે મિત્રો હતા એ જેમ જેમ સંપત્તિ ઓછી થવા માંડી, જુમો ગરીબ બનવા માંડ્યો, તેમ તેમ બીજા જે બધા મિત્રો જે છે એ મિત્રો એને છોડી અને ચાલ્યા જાય છે। મિત્રો જુમો જે છે એ જુમાને ખરીદવાનું તો શું હોય, ગાજર હોય કે બહુ બહુ તો ભાજી હોય, અને જુમામાં વેણું માટે લીલું ગદબ લીલું ઘાસ એણે ખરીદ્યું હોય અને આ રીતે એમનો નિત્યક્રમ દરરોજ સાંજે બંને મિત્રો ફરવા જાય, છેક કાંઠા સુધી ફરીને પાછા વળે, સવારે પણ
जो थोड़ू काम हो तो निकली पड़ता, आम बन्ने साथे ने साथे रहे। एक प्राणी छे अने एक मानस छे, पण बन्ने नी जे मित्रता जे छे ए मैत्री भावनानु हृदयगम जे निरूपण जे छे ए अहींया જોવામાં આવ્યો છે। નિસ્વાર્થ પ્રેમ, પાડો કે વેણું જુમાને કંઈ એટલું બધું કશું આપી દેતો નથી, પણ અહીંયા નિસ્વાર્થ જે પ્રેમ છે એનું નિરૂપણ થયેલું છે। નદી કાંઠે ફરવા ગયા હોય ત્યારે પાડો પાડા જુમા જુમો એને કહે કે કંઈકને કંઈક ખા, પણ જુમો એ રીતે બહાર ખાતા ફરવું એને ગૃહસ્થાયનું લક્ષણ એ માનતો નથી, એ તો બસ ઘરે આવીને જ જમે છે। તને પણ લાળ કરવાની ટેવ પડી છે જેવા શબ્દોની અંદર ધૂમકેતુ એ વેણું પ્રત્યેનો જે પ્રેમ જે છે એ બતાવવાનો પ્રયાસ કરે છે। જોજો હવે પાછો વાળું દોડવાનું છે, આવા શબ્દો દ્વારા એને દોડતો અટકાવે છે, પણ કમનસીબે એ દોડતો અટકતો નથી અને સીધો જ એનો જે પગ જે છે એ આપણે અગાઉ વાત કરી છે તેમ રેલવેના ક્રોસ થતા પાટાની અંદર ફસાઈ જાય છે। એ જેમ જેમ પગ કાઢવાનો પ્રયત્ન કરે છે તેમ તેમ પગ જે છે એ વધારે ને વધારે અંદર ફસાતો જાય છે, આખરે એ થાકી જાય છે, હારી જાય છે, ત્યાં બેસી જાય છે। આછું અંધારું ને આછો ઉજાસ હવે ઉતરવા માંડ્યો છે। સિગ્નલનો હાથો નમેલો દેખાતો હતો એટલે જુમાના પેટમાં પણ ધ્રાસકો પડ્યો છે। ગાડી આવશે તો શું, એકદમ રસ્તા તરફે દોડે છે। સવારની અંદર બે મિત્રો હાથમાં નેતરની સોટી છે, ટોપી છે અને ફરવા નીકળ્યા છે, એમની મદદ માગે છે। જો એમની મદદ મળી હોત તો ચોક્કસ પરિણામ સારું અને ધાર્યું આવત, પણ એ લોકો કશી જ મદદ એને કરતા નથી। એ તો માત્ર એ બાજુ જુએ છે, કંઈક કાળું કાળું તરફડતું એમને લાગે છે, દેખાય છે, પૂછે છે શું છે, મારો વેણું મારો પાડો, ઓહો જા જા ફાટકવાળા પાસે જા, દોડ, તમે મા બાપ ટેકો આપો તો પગ નીકળી જાય જીવ બચે એવું એ કહે છે, પણ એ કશો જ એને સહકાર આપવા તૈયાર નથી। ફાટકવાળા પાસે એ દોડતો જાય છે તો ફાટકવાળાના ઘરે ઘંટીના અવાજ સિવાય કોઈ માણસ ફરકતું હોય એવું લાગતું નથી, એટલામાં ગાડીની સિસોટી સંભળાય છે। જુમો ચારે તરફ નિરાશ દ્રષ્ટિ ફેંકે છે, માણસનું કોઈ છૈયું સરખું જણાયું નહીં, કોઈ માણસ। મિત્રો, આપણે પ્રાણીઓને ખરેખર એમના દુઃખના સમયે મદદ કરવી જોઈએ। ઉત્તરાયણ હોય ત્યારે ઉત્તરાયણ ઉપર ઘણા પક્ષીઓ એમની પાંખો કપાય છે અને જીવન એમનું સમાપ્ત થવાના આરે આવે છે, તો આપણે કમસે કમ પતંગ ઉડાડવાનું, પક્ષીઓને મારામાં જવાનો ને આવવાનો ટાઈમ હોય એટલો સમય જો કાળજી લઈએ તો ચોક્કસ એમનો જીવ બચી શકે। એમને ઈજા થઈ હોય તો એમને પણ દવાખાને જે પશુ ચિકિત્સાલય હોય ત્યાં આપણે લઈ જઈ શકીએ। એવી જ રીતે ઘણા બધા પશુઓ જે
અભાવનું જીવન જીવતા હોય, રોડ પર જીવન જીવતા હોય, એ પણ ઘણી વખત બીમાર પડે છે. તો એવા પશુ પક્ષીઓ તમે પણ જોયા હશે, પશુઓ તમે જોયા હશે, ગધર્ભ છે, ગધેડા છે કે ગાય છે, આવા પશુઓ ઘણી વખત રોડ પર ફરતા હોય છે, ઘણું બધું એમને વાગ્યું હોય છે, ઘણી બધી એમને ઈજા થઈ હોય છે. ક્યારેક કૂતરાઓ જે છે એ કૂતરાઓ પણ સડી ગયા હોય છે, માથાના ભાગે કે પીઠના ભાગે. તો એમને પણ જો આપણું સબળ હૃદય હોય, આપણે જો મારામાં જેવો જીવ છે એવો જ અન્ય પ્રાણીમાં જીવ છે એવી એકાત્મતાની ભાવના જો આપણે અનુભવતા હોઈએ, તો એમને ચોક્કસ આપણે સારવાર આપવી જોઈએ. હવે અહીંયા આપણે જોઈએ છીએ કે જુમાને કે વેણુને કોઈ મદદ કરવા તૈયાર નથી, ફાટકવાળાને ત્યાંય જાય છે તો નિરાશ દ્રષ્ટિએ એ પાછો ફરે છે, કારણ કે ત્યાં ઘરમાંથી માત્ર એટલો જ જવાબ આવે છે કે ઘર ઘેર કોઈ ભાઈ માણસ નથી. જુમો તો જે ત્યાં જઈને કહે છે કે સિગ્નલ ફેરવો તો ચોક્કસ મારો જે વેણું જે છે એ બચી જાય, પણ કોઈ સિંગલ ફેરવવા તૈયાર નથી. દોડો દોડો મારું જનાવર કપાય છે, પણ કોઈ મદદે આવવા કે મદદ કરવા તૈયાર નથી. બસ હવે જુમો હતું તેટલું બળ કરીને ચીસ પાડી, પણ એના જે ગાડીનો જે અવાજ અને એનો જે કર્કશ અવાજ હતો, એના સિવાય ત્યાં કોઈપણ પ્રકારનો અવાજ જોવા મળતો નથી. જુમાએ આકાશ તરફ જોયું, એક મીટ માંડી. આપણે એવું માનીએ છીએ કે પરમાત્મા જે છે એ પરમાત્મા આકાશમાં બેઠેલા છે, હાજરા હાજુર છે, એવી આપણી એક માન્યતા છે. જુમો પણ એવું માનતો હોય સ્વાભાવિક છે. હવે એ જુમો પરમાત્માને કહી રહ્યો છે કે સુખ દુઃખની અંદર સાથેને સાથે રહ્યા છીએ, જેવી પણ પરિસ્થિતિ હોય એવી પરિસ્થિતિની અંદર બસ જોડે જ રહ્યા છીએ. તો હવે આવા સમયે આવા સંજોગોની અંદર કોઈપણ રીતે હું વેણુને એકલો તો નહીં જ મૂકું, એવું એણે નિર્ધાર આકાશ સામે જોઈ અને એ નિર્ધાર કરે છે. અજવાળું વધવાને બદલે ધુમ્મસ પથરાતું હતું, ગાડીનો તદ્દન નજીક અવાજ આવતો હતો. હવે ગાડી ધીમે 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 કરતી નજીક નજીક આવતી જાય છે. જે ટ્રેક ઉપર વેણુનો પગ ફસાયો છે એ જ ટ્રેક ઉપર આ ગાડી આવી રહી છે. હવે જુમો આખરે પોતાની જે લાકડી જે છે એ લાકડી ફેંકી દે છે અને જોરથી બૂમ પાડે છે, યા પરવરદિગાર એમ. અને પછી એ એકદમ દોડે છે. બધી જ મહેનત વ્યર્થ ગઈ છે, હવે વેણું બચે એવી કોઈ શક્યતાઓ જુમાને લાગતી નથી. તેથી તે દોડતો દોડતો એની પાસે જાય છે. વ્યર્થ મહેનત પછી વેણું થાકીને હાંફતો પડ્યો હતો, તેની ગોદમાં તે ભરાઈને બેઠો. જો મિત્રો, બંને વચ્ચેનો પ્રેમ તમે જુઓ. માણસ ધારે પ્રેમ કરવા માટે પશુ પક્ષી જળચર સ્થળચર કે જગતની કોઈ પણ વસ્તુ હોય, નિર્જીવ વસ્તુને પણ પ્રેમ થઈ શકે હે ને, પ્રાણીઓ પશુઓને તો શું, પણ નિર્જીવ વસ્તુને પણ પ્રેમ થઈ શકે. તમે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની અંદર તમે જોયું હશે કે પોપટલાલની છત્રીને જો કોઈપણ પ્રકારનું સહેજ પણ નુકસાન થાય, પોપટલાલ કોઈપણ સંજોગોમાં સહન કરવા તૈયાર નથી. તો એ છત્રી પ્રત્યેનો પ્રેમ છે. તો માણસ જે છે
એ માણસ પોતાનો જે પ્રેમ જે છે એ પોતાનો પ્રેમ વહેંચી શકે, અને એ પ્રેમ વહેંચશે તો જ એની જે માણસાઈ જે છે એ બળવત્તર બનશે, અને માણસાઈ બળવત્તર બનશે તો જ આ પૃથ્વી ઉપર સ્વર્ગ જેને આપણે કહીએ છીએ, સ્વર્ગ અને નર્ક એ તો માણસના મનની કલ્પના છે, જો આપણે ધારીએ તો પૃથ્વી ઉપર પણ આપણે સ્વર્ગ ઉતારી શકીએ, બનાવી શકીએ. હવે એ નજીક દોડે છે, લાકડી ફેંકી દે છે, યા પરવર દિગાર એવી મોટેથી બૂમ પાડે છે અને કહે છે, વેણુએ દોસ્ત ભાઈ વેણુ આપણે બંને સાથે છીએ, હો હવે મરવાનો વખત આવ્યો છે. ત્યારે વેણુને એકલાને શું કામ મરવા દેવો, આપણે પણ સાથે મરવું એવો જુમાનો નિર્ધાર છે. એ લાકડી ફેંકી અને એની પાસે ભરાઈ જાય છે, અને એમ જુમો છે તેના પગ પગ પાસે દોડ્યો, દોસ્ત ભાઈ વેણુ આપણે બંને સાથે છીએ એમ કહેતો કહેતો છેક પાસે દોડ્યો. વેણુને એણે શાંત રીતે એને ખંજવાળ્યા કરે છે. હવે દર પડે ટ્રેનના જે ધબકારા છે એ વધતા જાય છે, સિસોટી ઉપર સિસોટી વાગવા માંડે છે, જોશબંધ ફરતા પૈડા સંભળાય છે. જુમો વેણુને એકદમ ભેટી પડ્યો છે, પણ જેવી ગાડી છેક નજીક આવી કે તરત જ પોતે બેભાન થાય તે પહેલાં વેણુએ માથું ઊંચક્યું અને પોતાના શેઠને બચાવવા એક ઝપાટે માથું મારી તેને પાટાથી દૂર ફેંકી દીધો. હવે અહીંયા આપણે જોઈએ છીએ કે જેવી ટ્રેન નજીક આવે છે, જો પશુ પક્ષીઓની અંદર પણ ઉત્તમ પ્રકારની સમજણ શક્તિ હોય છે, આપણે માનવજાતને જ બુદ્ધિ મળી છે એવું નથી. ગુનાશોધક શાખાની અંદર જે શ્વાન જે છે એ શ્વાન જેવું કામ કરે છે એવું ભલભલાથી ન થાય. એ જ રીતે કબૂતર છે એ આપણા જૂના જમાનાની અંદર પત્ર વ્યવહારનું માધ્યમ કબૂતર સંભાળતા હતા, એવી જ રીતે ઘોડે સવારી એક ગામથી બીજે ગામ જવું હોય તો ઘોડાઓ જે છે એ ઘોડાઓ ઉત્તમ પ્રકારનું કામ આપણને કરતા હતા. પશુઓ આપણા મિત્રો છે, મિત્રો પશુઓને કોઈ રીતે આપણે ધિક્કારી કે એને એને એના એના પ્રત્યે ખરાબ વર્તન ન કરી શકીએ. આ તો હમણાં આધુનિક સાધનો આવ્યા ખેતીની અંદર. બાકી ભેંસ છે, ગાય છે, આ બધું પાળવામાં આવતું જેમાંથી દૂધ મળે, અને બળદ જે હોય એ બળદને જોતરીને જ ખેતી કરવામાં આવતી. બળદ જે છે એ ખેતીનું અભિન્ન અંગ હતા, ઘરનું કહો તો ઘરનું પણ અભિન્ન અંગ. એ એના માલિકને એના ઘરને પ્રાણીઓ પશુઓ ઓળખી જાય, તરત દોટ મૂકીને પોતાનું જે પોતાના માલિકનું જે ઘર છે એ જુએ તો દોટ મૂકીને ત્યાં જાય. આવા પશુઓ જે છે, આવા જે પ્રાણીઓ જે છે એ ખરેખર એનું જતન કરવું જોઈએ, જાળવણી કરવી જોઈએ. અહીંયા પણ જુમો જે છે એ જુમો પોતે પોતાનો જીવ આપવા માટે તૈયાર થઈ જાય છે કે ગમે તે થઈ જાય પણ મારે કોઈ પણ સંજોગોની અંદર આ પરિસ્થિતિની અંદર વેણુને એકલો મૂકવો નથી. હવે ધીમે ધીમે કરી અને એની પાસે જાય છે, પગ પાસે શાંત રીતે બેસીને એને ખંજવાળા કરે છે. ટ્રેન આવતી જાય છે. હવે વેણું જે છે એ વેણું શું કરશે એ પણ એક મહત્ત્વની બાબત છે. જુમાએ તો નક્કી કરી લીધું કે આપણે મૃત્યુને સ્વીકારી લેવું, વેણુની સાથે જ સાથે રહ્યા છીએ
તો સાથે કેમ ન મરીએ? એટલે એ મૃત્યુને તો એ સ્વીકારી લે છે, પણ પછી બને છે એવું કે જે ઝૂમો જે છે એ ઝૂમાને વેણું એકદમ ગાડી નજીક આવે છે, બેભાન થાય એ પહેલાં જ વેણું જોરથી એને ધક્કો મારી માથાથી જોરથી એને ધકેલે છે અને એક બાજુ કરી દે છે. સળ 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 કરતી જે ટ્રેન જે છે એ ટ્રેન પસાર થઈ જાય છે. વેણુંએ માથું ઉંચક્યું પોતાના શેઠને બચાવવા, એક ઝપાટે માથું મારીને એને પાટાથી દૂર ફેંકી દીધો અને જેવો એને દૂર ફેંક્યો એની સાથે જ વેણું પર થઈ અને ઝપાટાબંધ જે ટ્રેન હતી એ ચાલી ગઈ. ધગધગતા લોહીના પ્રવાહમાં ઝૂમાનું કેડિયું ભીંજાયું. જો હવે ઝૂમો રહ્યો નથી, એનું જે રક્ત છે એનું જે લોહી જે છે એ ઝૂમાનું કેડિયું આખું ભીંજાઈ જાય છે. તેને કળ વળી તે બેઠો થયો ત્યારે લોહીના ખાબોચિયામાં ઢંકાયેલા થોડા છૂટા છવાયા ભાગ સિવાય તેના પ્યારા મિત્ર વેણુંનું કાંઈ પણ નામ નિશાન ન રહ્યું. હવે આપણે જોઈએ છીએ કે જેવી ટ્રેન પસાર થઈ જાય છે એની સાથે જ ઝૂમાના શરીરનો કોઈ પણ ભાગ કોઈ પણ અંગ રહેતું નથી. આખી આખી ટ્રેન જે છે એની પરથી પસાર થાય છે. એટલે જીવતો જાગતો જે વેણું હોય છે, જીવતો જાગતો જે પાડો હોય છે એ ચંદ મિનિટોની અંદર માસની અંદર અને હાડકાની અંદર તબદીલ થઈ જાય છે અને એની અંદર રહેલું જે આત્મતત્વ જે છે, અંતરાત્મા એનો જે છે એ નીકળી જાય છે. પણ મરતા પહેલાં પણ એ પોતે પોતાના જે માલિક છે એ માલિકને એ બચાવવાનો પ્રયાસ કરે છે. પ્યારા મિત્રનું કોઈ નામ નિશાન હવે રહેતું નથી. હવે મિત્રો ઝૂમો બચી તો જાય છે, પણ ઝૂમો પોતાનો જે વેણું પ્રત્યેનો પ્રેમ જે છે એ પ્રેમ ત્યાં એ સાંજે સવારે જ્યારે પણ એને ટાઈમ મળે સમય મળે ત્યારે એ જાય છે અને ત્યાં એક નક્કી કરેલો પથ્થર છે, એ પથ્થર ઉપર એ ફૂલ ચઢાવે છે અને ત્રણ વખત વેણું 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 એવા અવાજ કરી અને વેણું પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરે છે. મિત્રો આ પાઠની અંદર મૈત્રી ભાવનાનું હૃદયગમ નિરૂપણ કરવામાં આવેલું છે. માનવી અને પશુ વચ્ચે પણ નિસ્વાર્થ પ્રેમ હોઈ શકે, હોવો જોઈએ. અને આખરે આપણે જોઈએ છીએ કે ઝૂમો બચે છે, વેણુંનું અવસાન થાય છે. હવે આ વાર્તાના અંતે આપણે એટલું તારવી શકીએ કે પ્રાણીઓ છે, પશુઓ છે, પક્ષીઓ છે એ આપણા મિત્રો છે અને એમનું આપણે જતન કરવું જોઈએ. થેન્ક યુ મિત્રો.